એક વિદ્યાર્થીએ પોતાના વિકાસ માટે શું શું કરવું જોઈએ એ વિશે બાપુની સલાહ પૂછી. બાપુએ એને પત્રમાં લખ્યું, તમારું શરીર, તમારું મન અને તમારો આત્મા એ ત્રણેયને સંભાળજો. શરીરને સારું કસરત, ગમ્મત, સારો ખોરાક અને ખુશ મિજાજ, મનને સારું વાંચન અને મનન, આત્માને સારું અંતર શુદ્ધ રાખવું અને તેને સારું વહેલા ઉઠવું, ધ્યાનપૂર્વક પ્રાર્થનામાં તલ્લીન થવું અને ગીતાભ્યાસ કરવો. હંમેશા આટલો પાઠ ભણી જવો. હું સાચું જ બોલીશ, ચિંતવીશ ને કરીશ. હું બધાની ઉપર પ્રેમ રાખીશ. હું મારી બધી ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવીશ. હું પારકી વસ્તુની ઉપર કુદૃષ્ટિ નહીં નાખું. હું કાંઈ મારું નહીં ગણું, પણ સર્વસ્વ ઈશ્વર અર્પણ કરીશ. આવા ચિંતવનથી હૃદય શુદ્ધિ થશે. આત્મવિકાસની આ બહુ મોટી ચાવી છે. સાબરમતી આશ્રમની શાળામાં બાપુ અવારનવાર જતા. બાપુને વર્ગમાં આવેલા જોઈને વિદ્યાર્થીઓ ઉત્સાહમાં આવી જતા. તેઓ બાપુને જાત જાતના સવાલો પૂછવા લાગતા. બાપુ પણ કોઈ કોઈ વાર વિદ્યાર્થીઓને સવાલ પૂછતા. એકવાર બાપુએ વિદ્યાર્થીઓને પૂછ્યું, ચાલો હવે હું તમને એક પ્રશ્ન પૂછું છું, એનો તમે બધા વિચાર કરીને જવાબ આપજો. કયો વિદ્યાર્થી સૌથી વધારે જ્ઞાન મેળવી શકે? બાપુનો સવાલ સાંભળીને બધા વિદ્યાર્થીઓ થોડીવાર શાંત રહી વિચાર કરવા લાગ્યા. પછી એક વિદ્યાર્થી ઊભો થઈને બોલ્યો, બાપુ બુદ્ધિમાન હોય તે. બીજો વિદ્યાર્થી કહે, જેની સ્મરણ શક્તિ સારી હોય તે. ત્રીજો વિદ્યાર્થી બોલ્યો, બહુ મહેનત કરે તે. ચોથો વિદ્યાર્થી ઊભો થઈને બોલ્યો, વર્ગમાં વાતો ન કરે તે. પાંચમા વિદ્યાર્થીએ જવાબ આપ્યો, વર્ગમાં ધ્યાન આપે તે. ત્યાં વળી છઠ્ઠો બોલ્યો, વહેલો ઉઠી ને વાંચવા બેસે તે. સાતમો વિદ્યાર્થી કહે, વાંચતી વખતે રમત ન કરે તે. બાપુ વિદ્યાર્થીઓના જવાબ શાંતિથી સાંભળી રહ્યા હતા. પછી કહે, તમારા બધાના ઉત્તર છે તો ઠીક, પણ હજી મેં ધાર્યો છે તેવો ઉત્તર કોઈ નથી આપ્યો. બીજા બે ત્રણ વિદ્યાર્થીઓએ ઉપરના જેવા જ બીજા ઉત્તરો આપ્યા. ત્યાં એક વિદ્યાર્થી ઊભો થઈને કહે, બાપુ જેનામાં વિનય હોય ને તે. બાપુએ જવાબ સાંભળી પ્રસન્ન થઈ બોલ્યા, સાવ સાચું, તે બહુ સારો ઉત્તર આપ્યો. હું કહેવા જતો હતો કે જે વિદ્યાર્થી શિક્ષકની પ્રીતિ સંપાદન કરે તે સારામાં સારું શિક્ષણ મેળવે. વિનયી હોય તેની ઉપર શિક્ષકની પ્રીતિ થાય જ, એટલે તે બહુ સારો ઉત્તર આપ્યો. પણ તારો ઉત્તર હજી પૂરો નથી. વિનય સાથે ઉદ્યોગ પણ જોઈએ. એટલે વિનયી અને ઉદ્યોગી હોય તે શિક્ષકની પ્રીતિ સંપાદન કરે અને વધારેમાં વધારે જ્ઞાન મેળવે. જ્ઞાન મેળવવાની આ એકમાત્ર મોટામાં મોટી રીત છે.